हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं गुजराती स्टाइल थी रवाना लाडूनी रेसिपी। तो सरल रीत और परफेक्ट माप साथे रेसिपी शुरू करिए। और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। रवाना लाडवा बनाववा माटे मैं ही 1 वाटको झीणो रवो लीधो छे। एनाथी अर्धो वाटको भाखरीनो लोट एटले के घऊनो जाडो लोट और एनाथी अर्धो वाटको चणानो लोट। हवे आ त्रणेय वस्तुने आपणे एक बाउल में मिक्स करी देशुं। तो लाडवा माटेनुं माप एकदम सरल छे। तमे कोईपण वाटकीनुं माप सेट करी अने रवो एनाथी अर्धो वाटको भाखरीनो लोट एटले के घऊनो जाडो लोट अने एनाथी अर्धो वाटको चणानो लोट लई शको छो। हवे आपणे मोण नाखीशुं। तो मोण माटे मैं जे वाटकीमां चणानो लोट लीधो तो ए ज मापथी हुं અહીં तेल लई रही छुं। तो तमे जेटलो लोट ल्यो एना चौथा भागनुं तेल छे मोण माटे लेवानुं। અહીં જે તેલ તમે મોણમાં નાખતા હો એ મુઠ્ઠી પડતું થવું જોઈએ, જેનાથી આપણા લાડવા છે એ એકદમ સરસ બનશે। તો આપણે મોણ અને લોટ બધું વસ્તુ મિક્સ કરી દેશું અને તેલ છે લોટમાં મિક્સ થયા બાદ આવી રીતે શેપ છે થવો જોઈએ, એનો મતલબ કે મુઠ્ઠી પડતું મોણ થયું છે। तो बस हवे आपणे लोट बांधीशुं। तो मैं जे वाटकीथी रवो लीधो छे एनी अर्धी वाटकी हुफाळुं गरम पाणी लीधुं छे अने जे वाटकीथी चणानो लोट लीधो छे एनी अर्धी वाटकी छे हुफाळुं गरम दूध लीधुं छे। हवे धीमे धीमे एड करता जईने आपणे लोट बांधी लेशुं। घणा लोको खाली दूधमां पण लोट बांधता होय छे अने खाली पाणीमां पण बांधता होय छे। तो एवी रीते पण तमे बांधी शको, पण ज्यारे तमे दूध अने पाणी बंने साथे लेता होय तो पहेला दूध उमेरी अने त्यारबाद पाणी उमेरीने एकदम कठण लोट बांधी लेवानो। तो तमे जोई शको छो मैं जेटલું पाणी ने दूध लीधुं तो ए बधी ज वस्तु लोट में समाई गई है और लोट एकदम कठण में बांधी लीधो है। बस आपणो आ लोट बंधाईने तैयार थई गयो है। हवे आपणे आना मुठिया छे बनावी लेशुं अने त्यारबाद एने तळवाना छे। आ लोटमांथी ज्यारे तमे मुठिया बनावो तो आ रीतना मुठिया बनावा, जेनाथी ज्यारे तमे मुठिया तळो तो ए अंदर सुधी सरस रीते तळाई जाय। तो आपणा बधा ज मुठिया मैं तैयार करी लीधा छे। हवे आपणे एने तळी लेशुं। तो तळवा माटे मैं मीडियम गैसनी फ्लेम पर तेल गरम करी लीधुं छे। हवे आपणे मुठिया छे जेटला तेलमां समाय एटला उमेरी अने एने मीडियम टू लो गैसनी फ्लेम पर तळी लेशुं। आ मुठिया छे एने हाई गैसनी फ्लेम पर न तळवा। तो पहली बेच छे एने तळता लगभग मारे मीडियम टू लो गैसनी फ्लेम पर 7 થી 8 मिनिट जेवो समय लाग्यो छे अने मुठिया तळाईने तैयार थई गया छे। आपणे एने एक वासणमां काढी लेशुं। आ જ રીતે હું બધા જ મુઠિયા તળી લઈશ। હવે આ મુઠિયા છે એને મિક્સર જારમાં આપણે ભૂકો કરતાં પહેલાં ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે। તો છરીની મદદથી આવી રીતે ભાંગી લેવા અને ત્યારબાદ આ જ રીતે હું બીજા બધા મુઠિયા છે એને પણ તૈયાર કરી લઈશ। તો તમે જોઈ શકો છો આપણી પાસે બધા મુઠિયા તળી અને ત્યારબાદ મેં આવી રીતે ભાંગીને એકદમ ઠંડા કરી લીધા છે। હવે મિક્સર જારમાં આપણે થોડા થોડા મુઠિયા છે ઉમેરતા જઈ અને એકદમ કરકરું છે એને પીસી લેવાનું છે। તો તમે જુઓ તો પહેલી બેચ મારી છે એ પીસાઈને તૈયાર થઈ ગઈ છે અને એકદમ કરકરો ભૂકો મેં કરી લીધો છે। તો લાડવા માટે આ રીતનો ભૂકો છે આપણે જોશે। તો એક વાસણમાં આપણે બધા જ મુઠિયાનો ભૂકો છે એ આપણે તૈયાર કરી લેશું। તો અહીં બધા જ મુઠિયા છે એનો ભૂકો તૈયાર કરી લીધો છે। હવે આપણે લાડવામાં નાખવાની ખાંડનું માપ જોઈ લઈએ। તો અહીં મેં જે વાટકીથી ચણાનો લોટ લીધો તો એ આખી વાટકી છે એ દળેલી ખાંડ લીધી છે। અહીં દળેલી ખાંડનો જ ઉપયોગ કરવો અને રવાના લાડવા મોટા ભાગે ખાંડના જ બનતા હોય છે। તો હવે આપણે બધી જ જે દળેલી ખાંડ છે ઉમેરી અને સારી રીતે એને મિક્સ કરી દેશું। ત્યારબાદ આપણું આ જે લાડવાનું મિશ્રણ છે એમાં નાખવાનું આ ઘીનું માપ જોઈ લઈએ। તો ઘીનું માપ પણ આપણે જે માપથી ખાંડ લીધી છે એ જ માપથી આપણે ઘી લેશું। અહીં ઘી છે આવી રીતે જામેલું લેવું। હવે આપણે એક વાસણમાં એને ગરમ કરવા માટે રાખવાનું છે। અહીં લાડવામાં જે તમે ઘી વાપરો એકદમ ગરમ થયેલું હોવું જોઈએ। તો ઘી છે એકદમ ગરમ થશે એટલે તમે જોઈ શકો છો આપણે જે થોડું લાડવાનું મિશ્રણ તૈયાર કર્યું છે નાખશો એ તરત ઉપર આવશે। તો આપણું આ ઘી પરફેક્ટ ગરમ છે। હવે આપણે આમાં નાખવાનું ગુંદ જોઈ લઈએ। તમે જો ઈચ્છો તો ગુંદ નાખી શકો છો, ઘણા લોકો પસંદ ન કરતા હોય તો એને સ્કીપ કરી શકે છે। તો મેં અહીં 2 થી 3 ચમચી જેટલો ગુંદ લીધો છે, જેને ગરમ ઘીમાં આપણે નાખી દઈશું અને ગુંદ છે તરત જ ફૂટવા લાગે એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને આ જે ગરમ ઘી છે એ હવે આપણે લાડવામાં ઉમેરી દઈશું। અહીં ઘી છે ગરમ હોય ત્યારે જ મેં અહીં થોડા કિસમિસ અને થોડા કાજુ બદામના ટુકડા છે ઉમેરી દીધા છે, જેનાથી એ થોડા ક્રન્ચી થઈ જશે। તો એ મિક્સ કરી અને હવે આપણે એકદમ આ ગરમ ઘી છે એ લાડવાના મિશ્રણમાં ઉમેરી દેશું। અહીં આપણે જે ઘીનું માપ લીધું છે એ જેટલું આપણે અત્યારે મિશ્રણ લાડવાનું તૈયાર કર્યું છે એ પ્રમાણે પરફેક્ટ છે। જો તમારે વધારે ઘી નાખવું હોય તો તમે 2 થી 3 ચમચી જેટલું વધારે નાખી શકો। હવે આપણે આમાં ઉમેરીશું 1/4 કપ જેટલું ટોપરાનું છીણ
અને આ બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અહીં તમે એલચી અને જાયફળનો પાવડર પણ ઉમેરી શકો. મેં આજે અહીં ઉમેર્યો નથી. તો બધી જ વસ્તુ મિક્સ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાંથી લાડવા વાળી લેશું. રવાના લાડવા છે એ જ્યારે વાળો એની પહેલાં આપણે થોડું દૂધ છે આમાં ઉમેરી દઈશું. તો તમે જુઓ તો 1 થી 1.5 ચમચી જેટલું દૂધ છે મેં હાથમાં લઈ અને આવી રીતે મિશ્રણમાં એડ કરી દીધું છે અને આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. રવો છે થોડો એકદમ છૂટો રહેતો હોય છે, એટલા માટે દૂધ થોડું ઉમેરવાથી એનું બાઇન્ડિંગ છે સારું આવે છે. હવે આપણે અહીં મીડિયમ સાઇઝના છે લાડવા વાળી લેશું. તો અહીં મારો પહેલો લાડવો તૈયાર થઈ ગયો છે, જેના પર આપણે થોડા ખસખસ લગાવી દઈશું અને આ જ રીતથી બીજા બધા લાડવા તૈયાર કરી લેશું. તો એકદમ સરળ રીત અને પરફેક્ટ માપ સાથેના આ લાડવાની રેસીપી જો તમે પહેલી વખત પણ ઘરે બનાવશો તો પરફેક્ટ જ બનશે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.